ઇંગ્લિશ બોલવામાં સૌથી મોટી સમસ્યા એ હોય છે કે બધાને એક જ અઠવાડિયામાં ઇંગ્લિશ શીખી લેવું હોય છે કે એક જ મહિનામાં હું બધું ઇંગ્લિશ શીખી લઉં. મિત્રો, ઇંગ્લિશ એક ભાષા છે. તમારે ધીમે ધીમે રોજે રોજ જેમ જેમ શીખતા જાઓ ને એમ એમ તમને આવડે. ઇંગ્લિશમાં પાયાની જરૂરિયાત એ પણ છે કે આપણને પ્રેપોઝિશન આવડવા જોઈએ. પ્રેપોઝિશન બહુ બધા છે, પણ એમાંથી જે જરૂરી એવા પ્રેપોઝિશન છે એ તો આપણને ખાસ આવડવા જોઈએ. જેમ કે એક પાયાની જરૂરિયાત છે કે અબાઉટ શબ્દ આપણને વાપરતા આવડવો જોઈએ. અબાઉટનો અર્થ શું થાય, એના વાક્યો કઈ રીતે બને, એ આજે આજના વિડીયોમાં આપણે જોઈશું. તો સૌથી પહેલાં યાદ રાખ, માત્ર 7 દિવસમાં 8 લાખથી પણ વધારે લોકો યુટ્યુબ પર મારી સાથે ઇંગ્લિશ શીખી રહ્યા છે. આ સફળતા માટે, આ સહકાર માટે તમારો આભાર. ઇંગ્લિશ શીખવાનો રસ્તો શું છે? અંગ્રેજી બોલો, ભૂલ તો પડશે, અને ભૂલ પડશે તો જ શીખાશે. ભલે લોકો હશે, પોતાના પર વિશ્વાસ રાખો અને એક વાક્ય 2 થી 3 વાર બોલીને યાદ કરો. ચોક્કસથી તમને ઇંગ્લિશ આવડશે. તો થઈ જાઓ તૈયાર. આજે આપણે લોકો સૌથી પહેલા સમજીશું કયો શબ્દ સમજીશું. જે શબ્દ આપણે શીખવાના છીએ આજે એ છે અબાઉટ. અબાઉટનો અર્થ થાય છે વિશે. વિશે, તારા વિશે, મારા વિશે, એ છોકરી વિશે, છોકરા વિશે, અમારી શાળા વિશે, તમારા પરિવાર વિશે, જ્યાં પણ વિશે આવે છે ને અબાઉટ તમારે મૂકી દેવાનું છે. તો પહેલા જ સમજીએ કે અબાઉટ જે છે એ પ્રેપોઝિશન છે. હવે એક નિયમ કહું છું જે તમારે જીવનભર યાદ રાખવાનું છે. કોઈ પણ પ્રેપોઝિશન તમે કોઈ પણ જગ્યાએ જ્યારે તમે પ્રેપોઝિશન મૂકો ને, ફોર એક્ઝામ્પલ હું અહીંયા મૂકી દઉં છું અબાઉટ, આના પછી તમારે હંમેશા છે ને ઓબ્જેક્ટનું રૂપ મૂકવાનું હોય છે. ઉદાહરણ તરીકે તમે અબાઉટ આઈ ના મૂકી શકો, અબાઉટ હી ના મૂકી શકો, અબાઉટ શી ના મૂકી શકો, કારણ કે આ બધા સબ્જેક્ટ છે, કર્તાના રૂપ છે. તમારે અબાઉટ પછી કે કોઈ પણ પ્રેપોઝિશન પછી તમારે છે ને ઓબ્જેક્ટ ફોર્મ મૂકવું પડે. તો ઉદાહરણ તરીકે અબાઉટ મી, તો ત્યાં આઈ નહીં આવે, ત્યાં તમારે મૂકવું પડશે અબાઉટ મી. તમારે મૂકવું છે કે હું આપણા વિશે વાત કરી રહ્યો છું, તો અબાઉટ વી નહીં આવે, ત્યાં તમારે મૂકવું પડશે અબાઉટ અઝ. વેરી ગુડ. આના પછી તમારે મૂકવું છે છોકરી વિશે વાત કરી રહ્યો છું, અબાઉટ શી નહીં આવે, ત્યાં તમારે મૂકવું પડશે અબાઉટ હર. એ લોકો વિશે, તો અહીંયા તમારે મૂકવું પડશે અબાઉટ ધે. મૂકશો વાક્ય ખોટું પડશે, અહીંયા આવશે અબાઉટ ધેમ. તો આટલું ખાસ યાદ રાખી લેવું. અને જો તો કોઈ એવો શબ્દ આવતો હોય, કોઈ પણ શબ્દ તમારે મૂકવો હોય, ઉદાહરણ તરીકે અબાઉટ ફેમિલી, હું પરિવાર વિશે વાત કરી રહ્યો છું, અબાઉટ માય ફેમિલી, મારો પરિવાર છે, એ રીતે આપણે વાત કરી રહ્યા છે. તો આટલું તમને ખબર હોય ને તો અબાઉટના અલગ અલગ ઉપયોગ તમને ચોક્કસથી આવડશે. ઉદાહરણ તરીકે તમારે કોઈને કહેવું છે કે હું એના વિશે વિચારી રહ્યો છું, આઈ એમ. હવે વિચારવું એટલે આઈ એમ થિંકિંગ. આઈ એમ થિંકિંગ, હું વિચારી રહ્યો છું. આઈ એમ થિંકિંગ કોના વિશે? અબાઉટ હર. આઈ એમ થિંકિંગ અબાઉટ હર, હું એના વિશે વિચારી રહ્યો છું. આઈ એમ થિંકિંગ, બોલો આઈ એમ થિંકિંગ અબાઉટ. આઈ એમ થિંકિંગ અબાઉટ, હવે કોના વિશે? આઈ એમ થિંકિંગ અબાઉટ હિમ, હું એ છોકરા વિશે વિચારી રહ્યો છું. આ રીતે વાક્ય મૂકવું પડશે. તમે મૂકો છો કે તમે કોના વિશે વાત કરી રહ્યા છો? આઈ એમ ટોકિંગ. આઈ એમ ટોકિંગ અબાઉટ. આઈ એમ ટોકિંગ અબાઉટ હર, હું એના વિશે વાત કરી રહ્યો છું. આઈ એમ ટોકિંગ અબાઉટ યુ. યુ જે છે ને, આનું સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને સરખા જ થાય છે. આઈ એમ ટોકિંગ અબાઉટ યુ, હું તારા વિશે વાત કરી રહ્યો છું. નેક્સ્ટ આપણે વાક્ય જોઈએ કે એ છે ને એ તારા વિશે ફરિયાદ કરતો હતો. એ તારા વિશે ફરિયાદ કરતો હતો. હી, હવે ભૂતકાળની વાત છે, હી વોઝ. ફરિયાદ કરવી એનું જે ક્રિયાપદ છે એ છે કમ્પ્લેઇન. હી વોઝ કમ્પ્લેઇન, અને જોડે તમારે આઈએનજી મૂકવું પડશે. હી વોઝ કમ્પ્લેઇનિંગ. હી વોઝ કમ્પ્લેઇનિંગ કોના વિશે? અબાઉટ યુ. હી વોઝ કમ્પ્લેઇનિંગ અબાઉટ યુ, એ તારા વિશે ફરિયાદ કરી રહ્યો હતો. આ રીતે વાક્ય આવશે. હી વોઝ કમ્પ્લેઇનિંગ અબાઉટ યુ. તમારે કોઈને કહેવું છે કે મને એના વિશે થોડું જણાવ, મને એના વિશે જણાવ. ટેલ મી. ટેલ મી મતલબ મને કે, મને કહે. શું? ટેલ મી અબાઉટ. ટેલ મી અબાઉટ હર, મને એના વિશે જણાવ. ટેલ મી અબાઉટ હિમ, મને એ છોકરા વિશે જણાવ. તમે કોઈને કહી શકો ટેલ મી અબાઉટ યુ, મને તમારા વિશે જણાવો. ટેલ મી અબાઉટ યુ. ઘણીવાર ઇન્ટરવ્યુમાં કહેતા હોય છે ને કે ટેલ મી અબાઉટ યુ, મને તમારા વિશે જણાવો, વધારે માહિતી આપો.
તમારે કોઈને કહેવું છે કે હું તારા વિશે બધું જ જાણું છું. આઈ નો. હવે તમે એમ કહો કે આઈ નો એવરીથિંગ. આઈ નો એવરીથિંગ ઘણા લોકોને હોય છે ને કે મને તો બધું જ આવડે છે. ઘણા લોકોને એવું આઈ નો એવરીથિંગ. બટ તમે અહમ બ્રહ્માસ્મિ, આઈ નો એવરીથિંગ એવું તો નથી. આઈ નો એવરીથિંગ અબાઉટ યુ. આઈ નો એવરીથિંગ અબાઉટ યુ. હું તારા વિશે બધું જ જાણું છું. તમે એવું મૂકી શકો આઈ નો એવરીથિંગ અબાઉટ હિમ. મને એના વિશે બધી જ ખબર છે. એને જે પણ આજ સુધી કર્યું છે એની આખી કુંડળી મને ખબર છે. આઈ નો એવરીથિંગ અબાઉટ હિમ. હવે અહીંયા તમે એવું પણ મૂકી શકો કે મને તારા વિશે ચિંતા થાય છે. આઈ એમ. હવે ચિંતા થવી એટલે આઈ એમ વરીડ. આઈ એમ વરીડ અબાઉટ યુ. આઈ એમ વરીડ અબાઉટ યુ. મને તારા વિશે ચિંતા થાય છે. મને મારા ભવિષ્યની ચિંતા થાય છે. આઈ એમ worried. I am worried about. હવે about કોનું ભવિષ્ય? My future. I am worried about my future. મને મારા ભવિષ્યની ચિંતા થાય છે. I am worried about my future. આ રીતનું વાક્ય તમે મૂકી. તમારે કેવું છે કે એ તારા વિશે પૂછી રહ્યો હતો. તો સૌથી પહેલા તો એ તારા વિશે પૂછી રહ્યો હતો કે પૂછી રહી હતી. ધારો કે she, ભૂતકાળનું વાક્ય છે she was asking. હવે કોના વિશે? about you. she was asking about you. એ તારા વિશે વિચારી રહી. એક બીજી વસ્તુ મેં તમને ભૂતકાળમાં શીખવેલી છે કે તમારે કોઈને મનાઈ કરવી હોય કે આવું ના કર, તમે સૌથી પહેલા શું મૂકો છો? તમે ત્યાં મૂકો છો સ્ટોપ. હવે સ્ટોપ પછી તમે છે ને પાછળ આઈએનજી મૂકતા હોય છે. ઉદાહરણ તરીકે ચિંતા મત કરો, ચિંતા ના કર. સ્ટોપ વરીઇંગ. સ્ટોપ પછી હંમેશા આઈએનજી આવે. સ્ટોપ વરીઇંગ અબાઉટ યોર ફ્યુચર. સ્ટોપ વરીઇંગ અબાઉટ યોર ફ્યુચર. તારા ભવિષ્ય વિશે ચિંતા કરવાનું બંધ કર. તો એક વાક્ય તમને હું હોમવર્ક આપું છું, કમેન્ટમાં લખવાનું છે કે તારા પરિવાર વિશે ફરિયાદ કરવાનું બંધ કર. તારા પરિવાર વિશે ફરિયાદ કરવાનું બંધ કર. આ વાક્યનું ઇંગ્લિશ તમારે કમેન્ટમાં લખવાનું છે. ચોક્કસથી મને જણાવશો આ વિડીયો તમને કેવો લાગ્યો, અને કમેન્ટમાં કંઈ પણ ડાઉટ હોય, ખબર ના પડે તો પણ મને જણાવશો. મિત્રો જોડે જરૂરથી શેર કરશો. થેન્ક યુ.